હેલો ગાઈસ, હાવ આર યુ? તમારું સ્વાગત છે અમારી ચેનલ બિગ રાજમાં. જો તમે આ વિડીયોમાં નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે શીખીશું ધોરણ 8 ચેપ્ટર 4 એક્સેલ સ્વાધ્યાય. ચાલો વિડીયોમાં આગળ વધીએ. સ્વાધ્યાય. નીચેના દરેક વાક્યની નીચે સૂચવેલા વિકલ્પો પૈકી જે સાચો હોય તેની સામે આપેલા વર્તુળને પેનથી પૂર્ણ કરો. 1. રો અને કોલમ છેદે છે તે ભાગને ખાલી જગ્યા કહે છે. એ. સેલ. 2. ખાલી જગ્યા એ સમય બચાવનારી ફોર્મ્યુલા છે. બી. ફંક્શન. 3. B5 થી H5 સુધીની સેલ રેન્જનો સરવાળો કરવા માટેનું ફંક્શન ખાલી જગ્યા પ્રમાણે લખાય છે. એ ઇક્વલ સમ કૌંસમાં B5 કોલન H5. 4. એક્ટિવ સેલનું સેલ એડ્રેસ ખાલી જગ્યા દર્શાવે છે. એ. નેમ બોક્સ. 5. એક્ટિવ સેલની સામગ્રી ખાલી જગ્યા દર્શાવે છે. ડી. ફોર્મ્યુલા બાર. 6. આપેલ ચિત્ર એ ખાલી જગ્યા ટૂલનું આઇકન બટન છે. એ. ઓપન. 7. જો કોલમ બી અને રો 7માં સેલ આવેલો હોય તો તેનું સેલ એડ્રેસ ખાલી જગ્યા થશે. સી. B7. 8. આપેલ ચિત્ર એ ખાલી જગ્યાનું આઇકન બટન છે. એ. ઓફિસ બટન. 9. આપેલ ચિત્ર એ ખાલી જગ્યાનું આઇકન બટન છે. સી. મિનિમાઇઝ. 10. આપેલ ચિત્ર એ ખાલી જગ્યાનું આઇકન બટન છે. ડી. એક્સેલ. 11. વર્કશીટમાં સેલ, રો અને કોલમ ઉમેરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. એ. ઇન્સર્ટ. 12. આપેલ ચિત્ર એ ખાલી જગ્યાનું આઇકન બટન છે. ડી. રિસ્ટોર ડાઉન. 13. ફરતે ગાઢી બોર્ડર ધરાવતા સેલને ખાલી જગ્યા કહે છે. બી. એક્ટિવ સેલ. 14. એક્સેલ વર્કશીટ એ થી IV સુધી ખાલી જગ્યા કોલમ ધરાવે છે. સી. 256. 15. એક્સેલ વર્કશીટ 1 થી ખાલી જગ્યા સુધીની રો ધરાવે છે. એ. 65,536. 16. એક્સેલ ખાલી જગ્યા એ એક્ટિવ શીટ સાથે ખુલે છે. સી. શીટ 1. 17. એક્સેલ ખાલી જગ્યા એ એક્ટિવ સેલ સાથે ખુલે છે. બી. A1. 18. ખાલી જગ્યા વર્કશીટનું હાલનું સ્ટેટસ દર્શાવે છે. ડી. સ્ટેટસ બાર. 19. જમણી તરફ એક સેલ ખસવા માટે ખાલી જગ્યા કી દબાવો. સી. ટેબ. 20. એક સેલ નીચે જવા માટે ખાલી જગ્યા કી દબાવો. એ. એન્ટર. 21. આપેલ ચિત્ર એ ખાલી જગ્યાનું આઇકન બટન છે. એ. સેવ. 22. વર્કશીટ ખાલી જગ્યા ફોલ્ડરમાં સેવ થાય છે. એ. ડોક્યુમેન્ટ્સ. 23. એક્સેલ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ખાલી જગ્યા પર ક્લિક કરો. એ. ક્લોઝ. 24. સિલેક્ટ કરેલ સેલની સામગ્રી એડિટ કરવા માટે ખાલી જગ્યા કી દાબો. સી. F2. 25. ડેટા ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. બી. સોર્ટ એન્ડ ફિલ્ટર. 26. વર્કશીટમાં સેલ, રો અને કોલમ ઉમેરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. એ. ઇન્સર્ટ. 27. નામો ચડતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટ એન્ડ ફિલ્ટર મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. એ. સોર્ટ A to Z. 28. નામોને ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સોર્ટ એન્ડ ફિલ્ટર મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. બી. સોર્ટ Z to A.
29 સ્ટાર્ટ મેનુ ખોલવા માટે ખાલી જગ્યા એ આઇકન બટન છે. બી સ્ટાર્ટ બટન. 30 કોલમ ઉમેરવા માટે ઇન્સર્ટ મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. એ ઇન્સર્ટ શીટ કોલમ્સ. 31 રો ઉમેરવા માટે ઇન્સર્ટ મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. બી ઇન્સર્ટ શીટ રોઝ. 32 રોની ઊંચાઈ કે કોલમની પહોળાઈ બદલવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. સી 33 કોલમને ફોર્મેટ કરવા માટે ફોર્મેટ મેનુ પર ખાલી જગ્યા પર ક્લિક કરો. સી ઓટો ફિટ કોલમ્સ વિથડ. 34 રોને ફોર્મેટ કરવા માટે ફોર્મેટ મેનુ પર ખાલી જગ્યા ક્લિક કરો. એ ઓટો ફિટ રોઝ હાઇટ. 35 ફોર્મ્યુલા હંમેશા ખાલી જગ્યા ચિહ્નથી શરૂ થાય છે. એ ઇક્વલ. 36 ખાલી જગ્યા હંમેશા ઇક્વલ ચિહ્નથી શરૂ થાય છે. એ ફંક્શન. 37 સેલ રેન્જ ખાલી જગ્યામાં લખાય છે. બી કૌંસમાં એન્ડ. 38 પહેલા સેલ એડ્રેસ અને છેલ્લા સેલ એડ્રેસને ખાલી જગ્યા દ્વારા અલગ પડાય છે. સી કોલન. 39 C5 થી E5 સેલ રેન્જમાં કિંમતનો સરવાળો કરવા માટે ફોર્મ્યુલા આ પ્રમાણે લખાશે. ડી ઇક્વલ C5 પ્લસ D5 પ્લસ E5. 40 સિલેક્ટ કરેલા સેલ પછીના સેલમાં ખાલી જગ્યા સિલેક્ટ કરેલા સેલનો સરવાળો દર્શાવશે. બી ઓટોસમ. 41 સિલેક્ટ કરેલા સેલના ખૂણા પરના નાનકડા ચોરસને ખાલી જગ્યા કહે છે. એ ફિલ હેન્ડલ. 42 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા સેલ્સને એક સેલમાં જોડે છે અને તેની સામગ્રીને વચમાં ખસેડે છે. ડી મર્જ એન્ડ સેન્ટર. 43 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણને બોલ્ડ એટલે કે ઘાટા ફોન્ટ સ્ટાઇલમાં ફેરવે છે. સી 44 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણની ફોન્ટ સાઇઝ વધારે છે. ઓપ્શન એ. 45 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડે છે. ઓપ્શન સી. 46 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણને સેલની વચમાં ખસેડે છે. ઓપ્શન એ. 47 ખાલી જગ્યા સિલેક્ટ કરેલા લખાણનો કલર બદલે છે. ઓપ્શન ડી. આવા જ અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.